नमस्कार विद्यार्थी मित्रों, धोरण 12 कॉमर्स वाणिज्य व्यवस्था ने संचालन चैप्टर 9 नाणाकीय बजार ना प्रथम वीडियो ની અંદર તમારું સ્વાગત છે। વિદ્યાર્થી મિત્રો, આ 9મા ચેપ્ટર નું નામ છે નાણાકીય બજાર। તો આ ચેપ્ટર ના નામ માં બે શબ્દો છુપાયેલા છે, એક નાણાકીય અને બીજો છે બજાર। तो सौ प्रथम अपने बजार नो परिचय मेळवी लीए कि बजार कोने कहेवाय। तो ज्यां खरीदनाराओ अने वेचनाराओनो समूह भेगो थतो होय तेने बजार कहेवाय। तो तमारी दृष्टिए क्यां, तमारी दृष्टिए क्यां नाणा खरीदवानो अने नाणा वेचवानो समूह भेगो थतो होय। तो एक दृष्टि आवश्यक है साहेब, अमारी दृष्टि तो हमने खबर छे कि बैंकों नी अंदर नाणा खर नाणा खर ना साहेब, बैंक में थोड़ी कोई नाणा खरीदवा आवे ना, बैंक में थोड़ी कोई नाणा वेचवा आवे। तो एनो मतलब शू थयो, बजार छे ए बात साची, माल सामान नो बजार हो, एमा शाकभाजी नो बजार आवे, अनाज नो बजार आवे, વાસણો નો બજાર આવે, કાપડ બજાર આવે, પણ નાણાકીય બજાર કોઈ જગ્યાએ એવું જોયું કે ભાઈ નાણા ખરીદાય છે, નાણા વેચાય છે? તો ના સાહેબ, આવું તો ક્યાંય જોવા નથી મળતું। બેંકોની વાત કરીએ તો બેંકોની અંદર એવું ન કહેવાય કે બેંકો નાણા ખરીદે છે અને બેંકો નાણા વેચે છે, આવું કહેવાય ન કહેવાય। તો પછી નાણાકીય બજાર શબ્દનો ઉપયોગ કર્યો છે। तो आपणे अहीं ए दृष्टिकोणथी जोवानुं छे के नाणाकीय बजार एटले फाइनेंशियल मार्केट एक कोई चोक्कस भौतिक स्थान धरावतुं नथी, परंतु ते एक स्ट्रक्चर छे, माळखुं छे। अने माळखाने ध्यानमां राखीने आपणे एवुं कही शकीए के आ फाइनेंशियल मार्केट छे, કે જેની અંદર ફાઇનાન્શિયલ બાબતોનું સોલ્યુશન, ફાઇનાન્શિયલ બાબતોની ચર્ચા, ફાઇનાન્શિયલ બાબતોની રજૂઆત કરવામાં આવે છે। અને એ ફાઇનાન્શિયલ બાબતોની અંદર જ્યારે ચર્ચા વિચારણા થાય એના પછી જ નાણાની લેવડ દેવડ થતી હોય, નાણા આપનારાઓ પણ હોય અને નાણા મેળવનારાઓ પણ। આપનાર ને કહેવાય ધિરાણ કરનાર, અને મેળવનાર ને કહેવાય છે કે ઉછીના નાણા મેળવનાર। તો આ પ્રકારે આવા વ્યક્તિઓનો સમૂહ જે નાણાની લેવડ દેવડ કરે છે, કેટલાક વ્યક્તિ એવા છે કે જે નાણા પ્રોવાઈડ કરે છે, કેટલાક નાણા વ્યક્તિ એવા છે કે જે નાણાનો સ્વીકાર કરે છે, અને આ નાણાની લેવડ દેવડ કરનાર જુદા જુદા માધ્યમો છે, જે જુદી જુદી રીતે પથરાયેલા છે, જેમ કે વેપારી બેંકો દ્વારા પથરાયેલા હોય, પછી આપણી જે સંગઠિત બેંકો છે એના દ્વારા પથરાયેલા હોય, મ્યુચ્યુઅલ ફંડો દ્વારા પથરાયેલા હોય, વીમા કંપનીઓ દ્વારા પથરાયેલા હોય, નાણાકીય સાધનો દ્વારા પથરાયેલા હોય કે ભાઈ નાણાકીય સંસ્થાઓ દ્વારા પથરાયેલા હોય, જુદી જુદી રીતે નાણાની લેવડ દેવડ કરવામાં આવે છે, પરંતુ એનું કોઈ ચોક્કસ ભૌતિક સ્થાન ક્યાંય જોવા મળતું નથી। માટે કહી શકાય કે નાણાકીય બજારનું કોઈ ચોક્કસ સ્થાન નથી, પરંતુ તે એક માળખું છે તેમ કહી શકાય, એક સ્ટ્રક્ચર છે તેમ કહી શકાય। બેંકોનો સમૂહ ભેગો થતો હોય તો એક માળખું છે, બેંકો સમજી લો કોઈ એક જગ્યાએ ભેગી થઈ તો એમ ના કહેવાય કે ભાઈ જો આ રૂપિયાનો નાણાનો વેપાર કરતી નાણાનો વેપાર કરતું બજાર આ રહ્યું, એવું ના કહી શકાય। ભલે બેંકો કદાચ ચાર પાંચ જોડે જોડે બેંકો હોય, એક બિલ્ડિંગ ની અંદર પાંચ બેંકો આવી ગઈ હોય, તેમ છતાં પણ એવું કહી શકાતું નથી કે આ બજાર છે નાણાની લેવડ દેવડ, પણ એક માળખું છે, કારણ કે નાણાની લેવડ દેવડ કરતા સંસ્થાઓ સમૂહ છે। તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ નાણાકીય બજારનો અભ્યાસ કરવાનો છે, ફાઇનાન્શિયલ માર્કેટનો અભ્યાસ કરવાનો છે। કેટલાક વિદ્યાર્થી મિત્રો ફાઇનાન્શિયલ માર્કેટની અંદર ફાઇનાન્શિયલ મેનેજમેન્ટનો ઉચ્ચ અભ્યાસ કર્યા બાદ આ માર્કેટમાં પ્રવેશવાનો પ્રયત્ન કરે છે, અને એ માર્કેટમાં પ્રવેશ્યા પછી કઈ રીતે નાણાનો ગ્રોથ કરવો,
ઉછીના રૂપિયાનો ઉપયોગ કરી અને પોતાનો પ્રોફિટ એમાંથી પ્રાપ્ત કરવો એનો અભ્યાસ અને પોતાની આવડત પ્રમાણે એ સ્કિલ ના આધારે એ લોકો વધુ કમાણી કરવાનો પ્રયત્ન કરતા હોય છે। અત્યારે હાલ તમે બધા ભણી રહ્યા છો એટલે તમે શું સરખામણી કરશો ટકાવારી કે ભાઈ તારે ધોરણ 12 માં કેટલા ટકા આવે એની સરખામણી કરશો। જ્યારે તમે અભ્યાસ પૂર્ણ થશે એના પછી તમે ઇન્કમ પ્રાપ્ત કરવાની લાઈનમાં હે ઝડપ લગાવશો અને 2-5 વર્ષ પછી પૂછો કે ભાઈ કેટલો ગ્રોથ કર્યો, ફાઇનાન્શિયલ ગ્રોથ કેટલો છે તમારો। એટલે કોઈ કહેશે કે ભાઈ મેં તો ટૂંક સમયની અંદર 2 બંગલા બનાવી દીધા, આમ ગાડી ખરીદી લીધી, પ્લોટ લઈ લીધો વગેરે વગેરે વગેરે। છેવટે આખરે તો ભણ્યા પછી તો નાણાં મેળવવા માટેની દોડમાં જ આવવું પડે છે। ભણ્યા પછી ભાગ્ય જ કોઈ એવી વ્યક્તિ છે કે જે ભક્તિના માર્ગે જતી રહી, બાકીના તો મોટા ભાગના શું વિટામિન એમ મેળવવાના જ હેતુથી પોતાની પ્રવૃત્તિ કરે છે, જેને આર્થિક પ્રવૃત્તિ કહેવામાં આવે છે। ચાલો પ્રથમ પ્રશ્નની અંદર ભારતના નાણાકીય માળખાના ભાગો જણાવો, તો 2, એક સંગઠિત નાણાકીય માળખું અને બિન સંગઠિત જેને અસંગઠિત કહેવાય, સંગઠિતને ઔપચારિક પણ કહી શકાય, બિન સંગઠિતને અનૌપચારિક પણ કહી શકાય। શબ્દ કયો વાપર્યો છે? નાણાકીય માળખાના ભાગો જણાવો, ક્લિયર। બીજો સવાલ, સંગઠિત એટલે કે ઔપચારિક નાણાકીય માળખાના ભાગો ઘટકો કયા? તો સંગઠિત નાણાકીય માળખાના 4 ઘટકો, નાણાકીય સંસ્થાઓ, નાણાકીય સાધનો, નાણાકીય સેવાઓ, નાણાકીય બજાર, આ 4 માંથી આપણે અત્યારે હાલ આનો આખા પાઠ તરીકે ઉપયોગ કરીએ છીએ। તો એનો મતલબ એવો થયો કે સંગઠિત નાણાકીય માળખાના ઘટકો માંથી નાણાકીય બજાર એ મહત્વનો ઘટક છે એમ કહી શકાય, ક્લિયર। ત્રીજો પ્રશ્ન, નાણાકીય બજારના ભાગો જણાવો, કે નાણાકીય બજારના ભાગો ચેપ્ટરનું હેડિંગ છે નાણાકીય બજાર। તો નાણાકીય બજારના ભાગ છે 2, એક મૂડી બજાર અને બીજું નાણા બજાર। શું કીધું છે? મૂડી બજાર અને બીજું નાણા બજાર। તો મૂડી બજાર એ શું કામ કરે છે? તો મૂડી બજાર એ ઔદ્યોગિક સાહસો માટે લાંબા ગાળાની જામીનગીરીઓ બહાર પાડવા માટેનું બજાર છે। લાંબા ગાળાની જામીનગીરીઓ બહાર પાડવા માટેનું બજારનો મતલબ શું થયો? જે ધંધાકીય એકમોને લોંગ ટર્મ માટે મૂડીની જરૂર હોય તો એની સેવા પ્રોવાઈડ કરી આપે છે। કોણ? મૂડી બજાર। શું કરે છે એ મૂડી બજાર? ધંધાકીય એકમોને લાંબા ગાળા માટે નાણાંની જરૂર પડે તો એ નાણાંની સગવડતાઓ પૂરી પાડી આપવાની સેવા પ્રોવાઈડ કરે છે। લાંબા ગાળાની મૂડી ધંધાને ક્યારે મળે? તો શેર બહાર પાડે ત્યારે ધંધાને લાંબા ગાળાની મૂડી મળે, ડિબેન્ચર બહાર પડે ત્યારે લાંબા ગાળાની મૂડી મળે, બોન્ડ બહાર પડે ત્યારે લાંબા ગાળાની મૂડી પ્રાપ્ત થતી હોય છે। તો મૂડી બજાર એ શું છે? ઔદ્યોગિક સાહસો માટે લાંબા ગાળાની જામીનગીરીઓ બહાર પાડવા માટેનું બજાર છે, જેમાં શેર ડિબેન્ચર બોન્ડનો સમાવેશ થાય છે। શેર ડિબેન્ચર બોન્ડ એ શું છે? લાંબા ગાળાની જામીનગીરીઓ બહાર પાડી નાણાં એકઠા કરવા માટેનું સાધન છે। નાણા બજાર, તો નાણા બજાર એ શું છે? ટૂંકા ગાળાની જામીનગીરીઓ બહાર પાડવા માટેનું બજાર। ટૂંકા ગાળો, ટૂંકો ગાળો એટલે કેટલો? 1 વર્ષ કે તેથી ઓછો સમયગાળો, જે ટૂંકા ગાળો કહેવાય છે। કયા કયા? તો ટ્રેઝરી બિલ, કોમર્શિયલ પેપર, જાહેર થાપણો એટલે કે મીન્સ કે થાપણોનું પ્રમાણપત્ર, કોમર્શિયલ બિલ, કોલ મની વગેરે જેવા સાધનો એ ટૂંકા ગાળાની જામીનગીરીઓ બહાર પાડી નાણાં મેળવવા માટેનું બજાર છે। તો અહીં આપણો પ્રશ્ન શું હતો કે નાણાકીય બજારનો ભાગ કેટલા? 2, એક મૂડી બજાર અને બીજો નાણા બજાર। તો મૂડી બજારનું કામ શું છે એ જાણી લીધું, નાણા બજારનું કામ શું છે શોર્ટકટમાં જાણી લીધું, એનો વિસ્તૃત આપણે અભ્યાસ કરીશું। પ્રશ્ન નંબર 4, મૂડી બજારના ભાગો જણાવો। તો મૂડી બજારના ભાગો કેટલા છે? 2, એક પ્રાથમિક મૂડી બજાર અને બીજો ગૌણ બજાર। પ્રાથમિક મૂડી બજારનો મતલબ શું થયો? કે જ્યારે કોઈ ઔદ્યોગિક સાહસો છે, સાહસનો શબ્દ એકમ સમજવાનો, જ્યારે કોઈ ઔદ્યોગિક સાહસો છે પ્રથમ વખત મૂડી એકઠી કરવા માંગતા હોય ત્યારે જામીનગીરી બહાર પાડી
જે મૂડી એકઠી કરે એને પ્રાથમિક મૂડી બજાર કહેવામાં આવે છે। પ્રથમ વખત જામીનગીરી બહાર પાડી અને મૂડી એકઠી કરે તો એને પ્રાથમિક મૂડી બજાર કહેવામાં આવે છે। જ્યારે એ જામીનગીરીની નોંધણી શેર બજારમાં કરવામાં આવે અને નોંધાયેલા શેરનું અથવા તો નોંધાયેલી જામીનગીરીઓનું અંદરોઅંદર અથવા તો કોઈ પણ વ્યક્તિ ખરીદ વેચાણ કરે તો તેને કેવા બજારને શું કહેવામાં છે? ગૌણ બજાર। તો ગૌણ બજારનું બીજું નામ શું છે? શેર બજાર। ગૌણ બજારનું બીજું નામ શું છે? શેર બજાર। પ્રાથમિક મૂડી બજાર અને બીજો ગૌણ મૂડી બજાર। પ્રાથમિક મૂડી બજારમાં પ્રથમ વખત કંપની જામીનગીરી બહાર પાડી નાણા એકઠા કરે, જ્યારે ગૌણ બજારની અંદર પ્રથમવાર પછી સેકન્ડ વાર એટલે કે જે શેર બજારમાં શેરની નોંધણી કરેલી છે એનું ખરીદ વેચાણ થતું જાય, વારંવાર ખરીદ વેચાણ થતું જાય એટલા માટે એને ગૌણ બજાર, બીજા શબ્દોમાં શેર બજાર તરીકે ઓળખવામાં આવે છે। અને શેર બજારમાં આપણે જાણીએ છીએ કયા શેરનું ખરીદ વેચાણ થાય, કે જેની નોંધણી શેર બજારમાં થયેલી છે તેનું જ ખરીદ વેચાણ કરી શકાય છે। વારંવાર ખરીદ વેચાણ થાય એટલે એ શેર બજાર તરીકે ઓળખાય છે। શેર બજારમાં જવાનું અથવા તો ઘરે બેઠા પણ શેર બજારની અંદરથી આપણે શેરનું ખરીદ વેચાણ કરી શકીએ છીએ। અને શેર શું છે એ તમે બધા જાણો છો। શેર અંગ્રેજી શબ્દ છે, ગુજરાતી શબ્દ છે, માલિકીનો હિસ્સો। ચાલો પ્રશ્ન નંબર 5, નાણા બજારનો અર્થ અને તેના લક્ષણો જણાવો। શું છે ભાઈ નાણા બજારને અર્થ જાણીએ? નાણું બજાર એ શું છે ભાઈ? કે ભાઈ નાણા બજારે ટૂંકા ગાળાની જામીનગીરીઓ બહાર પાડી નાણા એકઠા કરવા માટેનું બજાર છે, જેની અંદર જુદી જુદી એટલે કે મીન્સ જુદા જુદા સાધનો દ્વારા નાણા એકઠા કરવામાં આવે છે અને એ નાણા એકઠા કર્યા પછી તેનો ઉપયોગ કર્યા પછી અને એ નાણા શું કરી દેવામાં છે? પરત કરી દેવામાં આવે છે, જેનો સમયગાળો કેવો હોય છે? 1 વર્ષ કે તેથી ઓછો હોય છે। ચાલો એનો અર્થ સમજવાનો પ્રયત્ન કરીએ। બીજી એક બાબત, આપણે જાણીએ છીએ તે પ્રમાણે જ્યારે નાણાની જરૂર પડે, સમજી લો કે તમને કે મને નાણાની જરૂર પડે, તો આપણો સૌથી પ્રથમ દ્રષ્ટિકોણ કઈ તરફ હોય? તો આપણો સૌથી પ્રથમ દ્રષ્ટિકોણ બેંકો તરફ હોય, બેંકો તરફ આપણો દ્રષ્ટિકોણ થયો। તો એ બેંકો જે છે, વેપારી બેંકો છે, આરબીઆઈ છે, વીમા કંપનીઓ છે, એ શું કરે છે? નાણા પૂરા પાડતી મોટી સંસ્થાઓ છે। જ્યારે આપણે નાણા મેળવનાર ગ્રાહકો કહેવાય, હવે જ્યારે આપણા જેવા વ્યક્તિને નાણાની જરૂર પડે ત્યારે ટૂંકા ગાળાની સેવા પૂરી પાડી આપે, ટૂંકા ગાળાની એટલે કે 1 વર્ષ માટે કે 2 વર્ષ માટે ટૂંકા સમય માટે નાણાની જરૂરિયાત પૂરી પાડી આપે, એટલે સમજી લેવાનું કે તેનો સમાવેશ નાણા બજારમાં થાય છે। તો અહીં આ નાણા બજારનો અર્થ એટલે કે તેની વ્યાખ્યા સમજીએ, સાંભળજો। ટૂંકા ગાળાની નાણાકીય મિલકતો કે જે ઊંચી તરલતા સાથે નાણાની નજીકની અવેજી ધરાવે છે તેના વ્યવહારોનું બજાર એટલે નાણા બજાર। એટલે અહીં એવું શોર્ટકટમાં કહી શકાય પ્રથમ પ્રવૃત્તિ અને બીજી પ્રવૃત્તિ। પ્રથમ પ્રવૃત્તિનો મતલબ શું થયો? પ્રથમ પ્રવૃત્તિ એટલે કે તમે નાણા મેળવવા માટેની પ્રોસેસ કરી। બીજી પ્રવૃત્તિનો મતલબ શું થયો? કે તેનું તરત જ નાણામાં રૂપાંતર થઈ ગયું। એટલે એવી જામીનગીરીઓ, સાંભળજો, એવી જામીનગીરીઓ કે જેનું એક સ્વરૂપ પ્રયત્ન છે અને બીજું સ્વરૂપ રોકડમાં રૂપાંતર છે। સમજી લો કે તમારી પાસે કોઈ ટ્રેઝરી બિલ હોય, સોરી, એક પ્રમાણપત્ર છે, હવે તમારે પ્રમાણપત્ર મેળવવું છે તો શું થયું? સામેવાળી વ્યક્તિ પાસે પ્રમાણપત્ર છે, તો વ્યક્તિમાં કોણ છે? બેંક છે। એફડીની વાત કરીએ, બેંક પાસે એફડીનું પ્રમાણપત્ર છે, કોરુકટ છે, તમારી પાસે વિટામિન એમ છે। હવે તમે શું વિચારો છો કે મારે બેંક પાસેથી એફડીનું પ્રમાણપત્ર લેવું છે? ઓકે, બેંક પાસે એફડીનું પ્રમાણપત્ર, તમારી પાસે મૂડી, હવે તમે શું કરશો? તમારી પાસે રહેલી રકમ બેંકને આપશો, શું કરશો? બેંકને આપશો અને બેંક તમને શું કરશે? પ્રમાણપત્ર આપશે। જોઈ લો શું થયું, પહેલા સ્વરૂપમાં શું હતું અને બીજા સ્વરૂપમાં શું થયું। પ્રથમ સ્વરૂપની અંદર તમારી પાસે હતા નાણા, બેંક પાસે હતું પ્રમાણપત્ર, આ પ્રથમ સ્વરૂપ। જ્યારે બીજું સ્વરૂપ બદલાયું
એટલે તમારી પાસે આવી ગયું પ્રમાણપત્ર અને બેંક પાસે થઈ ગઈ રકમ. ક્લિયર? હવે સમય પૂરો થયો, એ સમય પૂરો થતા પાછું શું થશે? હતું એમને એમ સ્વરૂપ બદલી જશે. તમારી પાસે પ્રમાણપત્રના થઈ ગયા રૂપિયા અને બેંક પાસે રૂપિયાનું થઈ ગયું પાછું પ્રમાણપત્ર. એટલે સ્વરૂપ ટૂંકા ગાળાનું છે, તો લાંબા ગાળાનું નહીં. એક પછી એક પછી એક સ્વરૂપ બદલાય એવું નથી. એટલે ઝડપથી રોકડમાં રૂપાંતર થઈ જાય તેવું સ્વરૂપ જે નાણાં બજારમાં જોવા મળે છે. તો ફરીથી એકવાર અર્થ, ટૂંકા ગાળાની નાણાકીય મિલકતો કે જે ઊંચી તરલતા સાથે સલામતી જેને કહેવાય ઝડપથી તેનું રોકડમાં રૂપાંતર થઈ જાય તે એને કહેવાય તરલતા. ઊંચી તરલતા સાથે નાણાની નજીકની અવેજી ધરાવે છે. હવે હું એક વાત તો લોખંડ અને સોનું, તો આ બંનેમાંથી કોણ, લોખંડ અને સોનું બંનેમાંથી કોણ નાણાની વધુ નજીકની અવેજી ધરાવે છે? તો તમે કહેશો સાહેબ સોનું એ નાણાની નજીકની વધુ, એટલે કે નાણાની વધુ નજીક છે. કેમ? કારણ કે ગોલ્ડનું તરત જ રોકડમાં રૂપાંતર થઈ જશે, જ્યારે લોખંડનું સાહેબ લોખંડમાં શંકાશીલ છે. લોખંડ આકાર વગરનું હશે તો રોકડમાં રૂપાંતર નહીં થાય. એની પાછળ નાનો મોટો પાછો ખર્ચ કરવો પડશે, એને આકાર આપવો પડશે, એને લોકો ખરીદે તેવું એવી રીતે સજાવવું પડશે, ત્યારે લોખંડ વેચાશે. જ્યારે સોનામાં તો ગમે તેવો આકાર હોય તરત જ વેચી જાય. એટલે સોનું રોકડમાં ઝડપથી રૂપાંતર થાય, લોખંડનું ઝડપથી રોકડમાં રૂપાંતર ના થાય. સાહેબ ભંગાર તો થઈ જાય, પણ એ કિંમત ભંગાર જેવી જ આવી ગઈ. આપણે ઊંચી કિંમતની વાત કરીએ છીએ, સારી કિંમતની વાત કરીએ છીએ, આપણે ભંગાર જેવા વિચારો નથી રાખવાના. ક્લિયર? જ્યારે કોઈ ઉદાહરણ આવી રીતે આપણે સમક્ષ દર્શાવતું હોય તો આપણે એ બાબતને સમજવું પડે કે સાહેબ કયા હેતુથી આપણને ઉદાહરણ સમજાવવા માંગે છે. ભંગારની વાત કરવી તો તમે જો પ્લાસ્ટિક અને લોખંડની વાત ના કરત, સોનું ક્યાં વચ્ચે લાવો? ક્લિયર? તો વાત એમ છે, આજે સોના અને લોખંડની વાત તો કરી છે, તો એક ઉદાહરણથી કે સોનાનું રોકડમાં ઝડપથી રૂપાંતર થાય, લોખંડનું ઝડપથી રોકડમાં રૂપાંતર થતું નથી, એના માટે એને પ્રોસેસિંગમાં થોડોક વધારે સમય આપવો પડે છે. તો અહીં કીધું છે જે ઊંચી તરલતા સાથે નાણાંની નજીકની અવેજી ધરાવે છે તેના વ્યવહારનું બજાર એટલે નાણાં બજાર. હવે નાણાં બજારની લાક્ષણિકતાઓમાં નંબર એક, નાણાં બજારના લક્ષણો એક, હવે નાણાં બજારના બે ભાગ છે, એક સંગઠિત નાણાં બજાર અને બીજો અસંગઠિત નાણાં બજાર. બીજું, આ નાણાં બજાર એ ટૂંકા ગાળાની જામીનગીરીઓ બહાર પાડતું બજાર છે, એટલે ટૂંકા ગાળાના સાધનોનું બજાર છે જેની પાકતી મુદત એક વર્ષની છે. ત્રીજું, જ્યારે નાણાં બજારની અંદર નાણાંની લેવડ દેવડ થાય તો એમાં શાખ પાત્રતાને વધુ મહત્વ આપે છે. ક્રેડિટ તો જોઈએ જ ને, વગર ક્રેડિટે તમને કોણ એટલા ફટાફટ સ્પીડમાં રૂપિયા આપે? ક્લિયર? ચોથું, નાણાં બજારનું કોઈ ચોક્કસ સ્થળ નથી, સ્થાન નથી. મેં તમને કીધું એ પ્રમાણે નાણાકીય બજાર કોઈ ચોક્કસ સ્થાન નથી, પરંતુ શું છે, માળખું છે, સ્ટ્રક્ચર છે. જેમ કે વેપારી આરબીઆઈ, વેપારી બેંકો, વીમા કંપનીઓ આ બધી ભેગી મળીને નાણાંનો વ્યવહાર કરે છે, માટે તે એક માળખું છે. વીમા કંપનીનું માળખું, બેંકોનું માળખું, વેપારી બેંકોનું માળખું, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા, એનું આ માળખું સ્ટ્રક્ચર છે, અને એ માળખાના સિસ્ટમ પ્રમાણે એ લોકો કાર્ય કરે છે. કોઈ દિવસ આરબીઆઈ કે વેપારી બેંકો કે વીમા કંપનીને એવું ન કહેવાય કે નાણાંનો લેવડ દેવડ કરતું આ એક બજાર છે. પાંચમું, કે ભાઈ નાણાં બજારમાં શું થાય છે, ઝડપથી રોકડમાં રૂપાંતર થઈ શકાય તેવું નાણાકીય સાધનોનું બજાર છે. શું? કે નાણાં બજાર એ શું છે, ઝડપથી રોકડમાં રૂપાંતર થઈ જાય તેવા નાણાકીય સાધનોનું બજાર છે, જેમાં ટ્રેઝરી બિલ, કોલ મની, બરાબર ને, કોમર્શિયલ પેપર, કોમર્શિયલ બિલ વગેરેનો સમાવેશ થાય છે. છઠ્ઠું, બજારની અંદર અથવા તો સમય જતાં આર્થિક અને ટેકનોલોજીનો વ્યાપ વધી ગયો, નાણાંની લેવડ દેવડ પણ વધી ગઈ. પહેલા માણસો પાસે તમારા પિતાજીના પિતાજી ના પિતાજી 100ની નોટ દેખાય એટલે ઓહો, 100 રૂપિયાની અંદર તો એક સરસ મજાનો એક પ્રસંગ પૂરો કરી દીધો. એમના પછીનો સ્ટેપ 1000 રૂપિયા પિતાજીના પિતાજી,
5000 रुपया ની અંદર હાસ્ય પિતાજી પાસે 50000 કે 5 લાખ તમારો સમય આવશે એટલે 50 લાખ જ હશે આર્થિક વ્યવહારનું પ્રમાણ વધી ગયું લેવડ દેવડ વધી ગઈ પહેલા કેવી બેંકો નહોતી હવે બેંકોની જરૂર છે કેમ કારણ કે માણસો પાસે એટલા બધા નાણાકીય વ્યવહારો થઈ ગયા છે ઘણી વખતે એ યાદ રાખવા મુશ્કેલ છે વીમાનું પ્રીમિયમ ભરવાનું લાઇટ બિલ ભરવાની બાળકોની ફી ભરવાની કોઈનો ચેક લેવાનો આપવાનો આ તે ઈસીએસ ઈએમઆઈ ભરવાનું ઓહો કેટલું બધું યાદ રાખવાનું એટલે સ્વાભાવિક છે માણસના નાણાકીય વ્યવહારો વધી ગયા જોડે જોડે બેંકો પણ વધી ગઈ એની સાથે ટેકનોલોજી પણ વધી ગઈ અત્યારે હાલ કદાચ લાઇટ બિલ ભરવું હોય તો અડધો કલાક લાઇનમાં ઉભા રહેવાની જરૂર નથી ચલો મોબાઈલની સ્ક્રીન ઉપર પોતાની આંગળીઓ ફેરવી બટનો દબાયા પાસવર્ડ નાખ્યો એમાઉન્ટ ભરી એટલે કહ્યું ચલો ભરી ગયું સન્ડે હોય યા મંડે હર દિન ભરો બિલ બરાબર ને આરામથી ભરી શકાય ટેકનોલોજી એટલે આર્થિક અને ટેકનોલોજીના વિકાસના કારણે નાણાકીય બજાર ની શાખાઓનો વ્યાપ વધી ગયો અત્યારે ઘણી બધી જગ્યાએ છે એવું નથી કે ખાલી ફક્ત અહીંયા જ બેંકો છે બધી જગ્યાએ હવે તમારી પોતાની બેંક છે એ બેંક અમદાવાદમાં મળે તમારા વિસ્તારમાં મળે બીજા વિસ્તારમાં મળે ગામ પરગામ દેશ વિદેશ બધી જગ્યાએ પ્રાપ્ત થાય મળી જાય શાખાઓનું પ્રમાણ વધી ગયું કારણ કે માણસ ભલે એક જ જગ્યાએ રહેતો હોય પરંતુ એનો વ્યવહાર તો અનેક જગ્યાએ થતો હોય એ બધા વ્યવહારોને કવર કરવા માટે આ નાણાકીય બજારના શાખાઓનું પણ પ્રમાણ વધી ગયું સાતમું મોટા ભાગના નાણાકીય સાધનો દેવાના સાધનો છે ઓકે પરંતુ એ દેવાના સાધનો કેવા છે કે જેનું ઝડપથી રોકડમાં રૂપાંતર થાય છે કારણ કે દેવાનું સાધન ખરું પરંતુ એનું પછી રોકડમાં જ રૂપાંતર થાય માટે જોખમનું તત્વ કેવું છે ઓછું નાણા બજારની સફળતા ભાઈ નાણા બજારની સફળતાનો આધાર કોના ઉપર છે બેંકિંગ પદ્ધતિ અને નાણાકીય સંસ્થાઓની કામગીરી ઉપર છે નાણાકીય સંસ્થાઓમાં બેંકો આવશે બેંકિંગ પદ્ધતિ કામકાજની પરિસ્થિતિ ઉપર આધારિત છે સમયસર નાણાંની પ્રાપ્તિ સમયસર નાણાંની ચૂકવણી લેવડ દેવડ ટાઈમ ટુ ટાઈમ આજે ઘણા બધા મકાન માલિકો બની ગયા થાફા પડતા હતા મકાન ના થઈ શકે આપણાથી પણ જુઓ તમે નાણાકીય સંસ્થાઓએ સપોર્ટ કર્યો લો ભાઈ 50% તમે રકમ કાઢો 50% અમે કાઢીએ અરે 25% કાઢો 75% અમે રકમ આપીએ તમને તમારી ક્રેડિટ ઉપર લઈ લો પોતાનું મકાન પહેલા બજાર માર્કેટમાં હા જે બેંકોની સાથે ગ્રાહકોએ છેતરપિંડી કરી છે સમયસર નાણાંની ચૂકવણી કરી નથી તો ત્યાં એ તબક્કાની અંદર એ બેંકોને તકલીફ પડી છે પરંતુ જ્યાં જે બેંકોની અંદર સમયસર નાણાંની લેવડ દેવડ થઈ છે ચૂકવણી પણ થઈ છે એ બેંકોનો વિકાસ વધ્યો પણ છે ચલો 8 લક્ષણો પૂરા થયા પ્રશ્ન નંબર 6 સંજ્ઞા સમજાવો સંગઠિત નાણા બજાર 2 માર્કમાં પૂછાય તો સાંભળીએ સંગઠિત નાણા બજાર એટલે ઔપચારિક નાણાકીય બજાર ઔપચારિક નાણાકીય બજારને સંગઠિત નાણા બજાર તરીકે કહેવાય છે બધી જ બેંકોનો સમાવેશ સંગઠિત નાણા બજારમાં થાય વેપારી બેંકોનો સમાવેશ સંગઠિત નાણા બજાર એ સંગઠિત નાણા બજાર કેમ કારણ કે એ આરબીઆઈ ના નિયમો અનુસાર કામ કરે છે સરકારે નક્કી કરેલા નિયંત્રણ હેઠળ રહીને એમને કામ કરવું પડે છે જેને કહેવાય એક સંગઠનમાં છે માટે તે સંગઠિત નાણાકીય બજાર જો જે વ્યક્તિ સંગઠનમાં હોય એટલે સમજી લેવાનું કે એ વ્યક્તિ નિયમોનું પાલન કરે પણ જે વ્યક્તિ સંગઠનમાં નથી એટલે સમજી લેવાનું કે ભાઈ એને નિયમોનું પાલન કરવામાં તકલીફ પડે છે ક્લિયર તો ઔપચારિક નાણાકીય બજાર માટેનું સાધન જેમ હવે આરબીઆઈ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા વેપારી બેંકો મ્યુચ્યુઅલ ફંડો વીમા કંપનીઓ વગેરેનું આ સંગઠિત નાણા બજાર બનેલું છે આ સંગઠિત નાણા બજારનું નિયંત્રણ આરબીઆઈ દ્વારા થાય છે સંગઠિત નાણા બજારમાં તરલતા સંગઠિત નાણા બજારમાં તરલતા જાળવવા માટે આરબીઆઈ વ્યાજના દરમાં જરૂરી ફેરફાર કરે છે વધુ વ્યાજ હોય તો કદાચ કોઈ બેંકો પાસેથી ધીર શું કહેવાય આપણે ધિરાણ મેળવી ન શકે લોન ના લઈ શકે હજી વ્યાજનો દર બહુ ઊંચો હોય તો કોણ લોન લે પણ નીચો હોય તો સૌ લે ધિરાણ મેળવે સમયસર એની ચૂકવણી કરે આજે તમને 5 લાખની લોન મળી ગઈ હોય ને તમે એનો ઈએમઆઈ
દર મહિને 2000 આવતો હતો કોને ભરવાનું મન ના થાય ભરી કાઢીએ ભાઈ ટાઈમસર બેંકોને આપતા ચૂકવે વ્યાજ દર નીચો હોય તો આપણે સરળતાથી તેને ચૂકવણી કરવામાં પણ મજા આવે એટલે આરબીઆઈ શું કરે છે આ બજારની અંદર સલામતી જળવાય રોકડનું પણ ઝડપથી રૂપાંતર થઈ શકે હાથ પર પણ રોકડ સિલક રહી શકે એવા હેતુથી શું કરે છે વ્યાજના દરમાં જરૂરી ફેરફાર થતા હોય છે ट्रेजरी बिल सर्टिफिकेट ऑफ डिपॉजिट कॉल मनी वगैरह जेवा साधनों नो समावेश सेमा થાય છે સંગઠિત નાણા બજારમાં થાય છે તો વિદ્યાર્થી મિત્રો આજે આપણે આ 6 પ્રશ્નોનો અભ્યાસ કર્યો આ સાથે અહીં આપણે પ્રકરણ 9 નો પ્રથમ લેક્ચર પૂર્ણ કરી છે જય હિન્દ જય ભારત